ખાંસીની આપણે ઘરે ટ્રીટમેન્ટ કરવી હોય તો શું કરી શકાય? આ 4 વસ્તુ: મધ, અરડુસી, તુલસીના પાંદડા અને સૂંઠ. આનો તમે પાવડર કરાવીને બરાબર પીસીને પેસ્ટ જેવું બનાવી દો, અથવા તો એને ગરમ પાણી સાથે લો, બાળકને આપો. આનાથી શરદી અને ખાંસી બંનેમાં બહુ રાહત મળશે. શરદી ખાંસીને શું છે? જો શરદી ખાંસી માટે મેં એક વસ્તુ કીધી. સૈંધવ નમક તલના તેલમાં થોડું નાખી દેવાનું, એને ઉકાળવાનું અને પછી છાતી ઉપર ચોપડવાનું. આવું રોજ સાંજે કરવાનું, બરાબર? અત્યારે હું દવા આપી દઉં છું, એ દવાથી અમને સારું થઈ જશે.